નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। અત્યારે બપોરના 3 વાગ્યા છે। સૌથી મોટી અપડેટ સામે આવી છે। વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે તેમજ ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે તેમજ હજુ ગુજરાત ઉપર આગામી 3 કલાક ખતરો તોળાયેલો છે। સંપૂર્ણ અપડેટ મેળવીશું। શું આજે રાત્રે વાવાઝોડાની પવનની ઝડપ ઘટશે, વાવાઝોડું કઈ દિશામાં આગળ વધી રહ્યું છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાની છે। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો તમામ લોકો સુધી ગ્રુપમાં શેર કરી દેજો। સૌથી પહેલાં આપણે અત્યારે વાવાઝોડાની વાત કરીએ તો અત્યારે વાવાઝોડું જ્યાં સક્રિય છે તે વિસ્તારોની અપડેટ જોઈએ તો અત્યારે પાકિસ્તાન તરફથી રાજસ્થાન તરફ વાવાઝોડું જઈ રહ્યું છે અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે પવનની ઝડપમાં ઘટાડો થઈ રહ્યો છે, જેમાં નલિયા આજુબાજુ 75થી 80ની જોવા મળે છે। તો વાવાઝોડાની જે પાંખ ફેલાયેલી છે ગાંધીધામ ખાવડા આજુબાજુ તેમાં પવનની ઝડપ 100 કિલોમીટર પ્રતિ કલાકની છે તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે થરાદ, રાધનપુર, પાલનપુર જેમાં 80થી 90ની પવનની ઝડપ અત્યારે જોવા મળે છે। સૌરાષ્ટ્રના જામનગર આજુબાજુ 88 કિલોમીટર, હળવદ આજુબાજુ 78 કિલોમીટર પ્રતિ કલાક, અમદાવાદ 78 તેમજ ભાવનગર આજુબાજુ 71થી 72ની પવનની ઝડપ જોવા મળે છે। જૂનાગઢ, અમરેલી 70થી 74, ઉના આજુબાજુ પણ 74। દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ 70થી 72ની પવનની ઝડપ જોવા મળી રહી છે। તો અત્યારે હાલ વાવાઝોડું ગુજરાતમાંથી પસાર થઈ રહ્યું છે। કચ્છના ઘણા બધા વિસ્તારોમાં તબાહી મચાવી છે પરંતુ મોટી જાનહાનિની કોઈ મોટી નુકસાની થઈ નથી। અત્યારે હાલ લોકોના ઘરો કાચા મકાનો પડી ગયા છે, વીજળીના પોલ ધરાશી થયા છે અને વૃક્ષો પડી ગયા છે તેવી નુકસાનીઓ થઈ છે। ભારે નુકસાન વેર્યા પછી આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે। ગઈકાલે વાવાઝોડું જ્યારે લેન્ડફોલ થયું હતું ત્યારે રાત્રે 11:30 વાગ્યે તેની વાવાઝોડાની જે આંખ છે તે અહીં લેન્ડફોલ થયા પછી પવનની ઝડપમાં 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયા હતા। વાવાઝોડું ધીમી ગતિમાં હતું, અંતર નહોતું કાપતું, એટલા માટે થઈને અત્યાર સુધી આખા ગુજરાતની અંદર તેની અસર જોવા મળી છે। સમગ્ર ગુજરાતમાં મિની વાવાઝોડા જેવા પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે। આગામી સમયની અંદર પવનની ઝડપમાં સાંજ સુધીમાં ઘટાડો થશે, જ્યારે વાવાઝોડું આગળ વધશે અને નબળું પડતા આજ સાંજ સુધીમાં ઘટાડો થાય તેવી સંભાવના છે। બાકી કચ્છના વિસ્તારો, જામનગર, દેવભૂમિ, દ્વારકા અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં થોડી પવનની ઝડપ વધારે રહી શકે છે। સમય જતાં આ ઝડપમાં પણ ઘટાડો થઈ શકે। અત્યારે પાલનપુરમાં 94 તો આબુ રોડમાં 109 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આવતીકાલ માટે બતાવે છે, પરંતુ સાયક્લોન આપ જોઈ શકો કે વાવાઝોડું નબળું પડવાનું છે, જોધપુર નજીક ડિપ્રેશનમાં ફેરવાશે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આવતીકાલે પવનની ઝડપમાં એકદમ ઘટાડો થશે। ખાવડામાં 49થી 55 કિલોમીટર પ્રતિ કલાકે ઝાટકાના પવનો ફૂંકાશે તેમજ સૌરાષ્ટ્રના હળવદ, રાજકોટ આજુબાજુ પણ 50થી 55। ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પવનની ઝડપ 70થી 80ની રહી શકે। જો ઘટાડો થાય તો પણ બાકીના વિસ્તારોમાં આવતીકાલે પવનની ઝડપમાં ઘટાડો થશે। જોઈએ હવે 2 દિવસની અંદર 18 તારીખ સુધીમાં આ સાયક્લોન એટલે કે બિપોરજોય વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવાય અને સંપૂર્ણ રીતે વિખેરાઈ શકે છે। હવે અત્યારની આ લાઈવ અપડેટમાં વરસાદની અપડેટ, સૌથી ચોંકાવનારી અપડેટ કે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે। કોઈ સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે। તેમાં જોઈએ તો કચ્છના જે વિસ્તારો છે તેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થોડા વિસ્તારો વધ્યા છે, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, જસદણ, ગોંડલ, ચોટીલા, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ મોરબી અને પુડા આજુબાજુના જે વિસ્તારો છે, વિરમગામ છે તેમજ ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા તેમજ પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે। તેમજ સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જોઈએ તો જૂનાગઢ, ઉના તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદ પડશે। અમદાવાદ અને ગાંધીનગર આજુબાજુ પણ વરસાદની સંભાવના છે। આજે સાંજ પડતા વરસાદની જે માત્રા છે તેમાં વધારો થશે। ઘણા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। વાવાઝોડાના કારણે આખા ગુજરાત ઉપર સિસ્ટમ ફેલાણી છે અને વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે। ખાસ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના આ ભાગોમાં વરસાદ જોવા મળશે। હવે વાત કરીએ 17 તારીખમાં કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે તેની લાઈવ અપડેટ જોઈએ
17 તારીખમાં પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ને મધ્ય ગુજરાતના થોડા ઘણા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં થોડો ઘણો વરસાદ પડી શકે તેમજ કચ્છના વિસ્તારોમાં વરસાદ પડી શકે.